राम राम सीताराम। आज अमे होटल थी बस जो अटाणे निकलिए वहाँ जावानुं है कोलन कोलन कर सिटी से त्या एनी बाजू में फैंटसी आइलैंड કરીને एक मोटो पार्क છે ત્યાં છોકરીઓને અમે બધાય મારા કઝનને જઈએ તો આજે અમે ટ્રેનમાં જવાના છે બુલેટ ટ્રેનની રાઈડ છે આ હોટલ છે પ્રેમિયર ઇન ફ્રેન્કફર્ટ સિટી સેન્ટરમાં તો આજે હોટલથી લગભગ 10 મિનિટ થતું હતું તો અમે વ્હીલચેર લઈને હાલીને જ ગયા હતા ટ્રેન સ્ટેશન જે મેઇન ફ્રેન્કફર્ટનું ટ્રેન સ્ટેશન છે એ હોટલથી 10 મિનિટ જેટલું થતું હતું આ ટ્રેન સ્ટેશન આવી ગયું ને અહીંથી અમારે એક ટ્રેન લેવાની છે એ જે ફ્રેન્કફર્ટનો એરપોર્ટ છે ત્યાં જવાનું તો ટ્રેનનો ગેટ કે છે એના ઉપરથી ત્યાંથી ચડવાનું અને ટ્રેનમાં બેસી ફ્રેન્કફર્ટ એરપોર્ટથી પાછી ચેન્જ કરવાની કોલોન માટેની ને ત્યાંથી જે હાલે એ બુલેટ ટ્રેન હાલે ફ્રેન્કફર્ટ એરપોર્ટથી કોલોન સુધીની તો એ ટ્રેનમાં જવાના આજે ટ્રેનની ફેસિલિટી બહુ સારી છે ડિસેબલ માટે પણ તમારે એડવાન્સમાં બુકિંગ કરી ને પછી બતાવવું પડે નકર એ લોકો જે લિફ્ટની સર્વિસ છે એ પ્રોવાઈડ કરવા માટે તમારે એડવાન્સ ટિકિટ બુકિંગ કરી ને એ લોકોને કહેવાનું તો તમારે એરપોર્ટ ઉપર જ વાત ડિસેબલ માટે જતા હોય ને જ્યારે ટ્રેન આવે ત્યારે એ લિફ્ટમાં બેસાડે અને ટ્રેનમાં ચડાવી દે જો તમે બુકિંગ ન કર્યું હોય તો ક્યારેક પણ આપણે ત્યાં જઈને પણ કહી શકીએ પણ ગેરંટીડ ન હોય કે આપણે લિફ્ટ સર્વિસ કે ડિસેબિલિટી સર્વિસ આપે શકે એ લોકો એટલે એ એડવાન્સમાં બુકિંગ કરવું પડે અત્યારે જેવો એરપોર્ટ માટે નીકળી ગઈ ટ્રેનની ફેસિલિટી અંદરથી બહુ મસ્ત છે પણ તમારે એડવાન્સમાં બુકિંગ કરી લ્યો સીટ નંબર રિઝર્વ કરાવી લ્યો વ્હીલચેરના ની સ્પેસ માટે તો કંઈ વાંધો નથી આવતો નકર નોર્મલી એમાં હે ને ફૂલ સવારના પોરમાં ફૂલ બધા એટલે લગભગ ટ્રેનમાં જ ટ્રાવેલિંગ કરે જર્મનીમાં કેમ કે એ લોકોએ અત્યારે બધા માટે ડિસ્કાઉન્ટેડ પાસ આપ્યા છે કે આખો મહિનો અબાઉટ 49 યુરોમાં તમારે અનલિમિટેડ ટ્રાવેલ 49 યુરોમાં થાય ટ્રેનમાં EU કન્ટ્રીમાં આથી ઉતરવા માટે એ લોકોએ લિફ્ટ નથી આપી અમે ટ્રાય કરી પણ ન મળી એટલે પછી મારા બહેન નીચે ઉતરી ગયા હતા જે એરપોર્ટનો ટર્મિનલ હતો ત્યાં ને ત્યાંથી પછી પાછી લિફ્ટને જે કસ્ટમર સર્વિસ હતી ત્યાં ગયા હતા ને ત્યાંથી એ લોકોએ લિફ્ટનું કરાવી દીધું હતું કે લિફ્ટ મળશે પણ પાછી સાંભે જાય ત્યારે ગેરંટીડ નહોતું કે ત્યાં સામે પણ એ લોકો કન્ફર્મેશન નથી કરી દેતા કે ત્યાં સાંભવું પણ તમને જડે જાય લિફ્ટ આવી છે કે લિફ્ટ વાળું કોઈ ઊભું છે તો તમારે એ ત્યાં સ્ટેશન ઉપર જ જે સ્ટેશને ઉતરવાનું હોય એ ત્યાં જ તમારે પાછું કરવું પડે જો એડવાન્સ બુકિંગ આખી ટ્રેનની કરી હોય તો આખી જગ્યાએ પાછું તમારે ફોન કરીને કન્ફર્મેશન કરાવીને બુકિંગ કરી દેવાનું એનું નોર્મલી વીક પહેલાનું હોય ને આ એરપોર્ટ ટર્મિનલ છે ને ઉપર ને નીચે મેઇન ટ્રેન સ્ટેશન છે ફ્રેન્કફર્ટ એરપોર્ટનું તો ત્યાંથી આખા યુરોપમાં પણ ત્યાંથી પણ ટ્રેન જાય ને એ ટ્રેનમાં પણ આપણે જઈ શકીએ ને બધી કન્ટ્રી અહીંથી મેઇન વન જે મોસ્ટ ફૂલી બુકિંગ વાળી ને ફૂલ જતી હોય એ સ્વિટ્ઝરલેન્ડની જાય જ્યુરિકની ઈ ટ્રેન વધારે તમારે 2 વીક 3 વીક પહેલા એડવાન્સ બુકિંગ કરાવી લેવાનું જો ફ્રેન્કફર્ટથી આપણે ટ્રાવેલિંગ કરવાના હોય તો ને અહીંથી અમારે કોલોન માટેની ટ્રેન લેવાની છે બુલેટ ટ્રેન તો એના માટે અમે જતા ચેક કરીએ કે અમે ફોન કરી દીધો હતો લિફ્ટવાળા માટે પણ લિફ્ટવાળો છે કે નહીં ગોતીએ ને જોઈએ બાકી ટર્મિનલમાં આ બાજુથી ઓલી સાઈડ તમારે ચેન્જ કરવી હોય તો પણ વચમાં લિફ્ટ આપી કે જે ઉપર જવું પડે ઉપરથી પછી ચેન્જ કરીને પછી પાછો સામેની સાઈડમાં જઈ શકીએ ને અહીંયા અમારી લિફ્ટની સર્વિસ
અમારા માટે વેઇટિંગ કરતો હતો. તો અહીંયા તો સારું હતું, મારે વાંધો નહોતો આવ્યો. લિફ્ટમાં જ આ લિફ્ટ છે જે પંપ ટ્રક જેવી હોય કે પગીથી ઓપરેટ થાય, આ બાજુથી બેહાડી ને એ લોકો ઉપર ટ્રેનના લેવલ સુધી લઈ જાય ને ત્યાં ઉતારી દે. બાકી જે ફાન્ટસી આઈલેન્ડ છે એ બહુ મોટો પાર્ક છે, એના માટે આખો દિવસ સવારે ત્યાં સુધી લાગે. હોપફુલી આજ વેધર પણ સારું છે તો વાંધો નહીં આવે. વરસાદ ને નહીં હોય અટાણે આવી રીતના લિફ્ટ ખોલે, ઉપર ઊભે જવાનું, લોક કરી દે ને પછી એક્ઝેક્ટ ડિસેબલના જે એન્ટ્રન્સ હોય ત્યાં જ તમારે ઊભવાનું, એટલે ત્યાં એ લોકો લેફ્ટ લાઈન આવી જાય અને લેવલ કરે ને પછી સીધું ટ્રેનને અંદર વહી જાય. વ્હીલચેર સીધી લેવલમાં જ રાખે એ લોકો, એટલે બહુ હાઈ હિલ કે સ્ટીપ ડાઉન કે એવું કંઈ હોય નહીં. એટલે એક્સેસ માટે બહુ સારું હતું, પણ તો અમારે લાસ્ટ મિનિટના સાંજના જ પ્રોગ્રામ થયો હતો, એટલે પછી અમારે સાંજના બુકિંગ કર્યું, પણ એમાં એટલો ઓપ્શન્સ નહોતો કયું બુકિંગની વેબસાઇટ ઉપર કે તમે ડિસેબલનું ઓલું કરી શકો. તમારે બુકિંગ જો ડિસેબલનું કરીએ તો આપણે ડાયરેક્ટ બુકિંગ ઓફિસે ટ્રેન સ્ટેશને જઈને જ કરવાનું તો જ થાય. અને આ ડિસેબલ માટેનો સ્પેશિયલ સ્પેસ વાળો છે, જે વ્હીલચેર સ્પેસ વાળું છે એની માથે ઉપર ફોટો દોરેલો હોય. અને આ ટ્રેનને અંદરનો છે જ્યાં વ્હીલચેર એક્સેસિબલ બાથરૂમ પણ હોય અને રેસ્ટોરન્ટ્સ પણ હોય. આપણે અંદર જવાનું હોય કંઈ નાસ્તો કે કરવો હોય તો પણ રેસ્ટોરન્ટ્સ પણ હોય ને એ વ્હીલચેર એક્સેસિબલ આખી ટ્રેન વ્હીલચેર એક્સેસિબલ હોય. પણ અત્યારે જે ટાઈમ છે મોર્નિંગનો એટલે બિઝી હતું, સ્પેસ બહુ ઉતા નહીં. વ્હીલચેર રાખવા માટેનો પણ સ્પેસ માણસોએ લગેજ રાખી દીધો હતો. ને આ પાછું અમારે ઉતરવાનું હતું, ચેન્જ કરવાનું. ત્યાં આવી ગયા ને આથી ચેન્જ કરે અને પાછી આ અમારી ટ્રેન આવી ગઈ. આથી ચેન્જ કરે અને મેઇન જે પાર્ક માટેની છે એમાં જવાના. તો એ ટ્રેન સારી હતી, બહુ બટ 45 મિનિટ જેટલું લાગ્યું હતું મારે પૂગતા કોલોન. અને કોલોનથી પછી પાછી બીજી એક ચેન્જ કરવાની હતી જે પાર્કના સ્ટેશન સુધી ફેન્ટસી આઇલેન્ડ સુધી જતી હતી. તો એ ટ્રેન પણ સારી હતી. ટ્રેનમાં કંઈ બહુ વાંધો નહોતો, પણ ખાલી એક લિફ્ટની ફેસિલિટી હતી એ બધી જગ્યાએ નહોતી અમને મળી હતી કે અમે લાસ્ટ મિનિટના બુકિંગ કર્યું હતું. એટલે આ ડિસેબલ બાથરૂમ છે, ફૂલી એક્સેસિબલ. અને અહીંયાથી તમારે પણ જો કંઈ પ્રોબ્લેમ થાય કે ઓલું થાય તો પણ આપણે એને ફોન અંદરથી જ ઇન્ટરકોમ હોય એમાંથી ફોન કરી શકીએ. ને બહુ મસ્ત એટમોસ્ફિયર અને બહુ મસ્ત એક્સપિરિયન્સ હતો, કેમ કે આ યુકેની બધી ટ્રેન હોય એ બધી વ્હીલચેર એક્સેસિબલ કે વ્હીલચેર ફ્રેન્ડલી છે, પણ જે યુરોપમાં છે એવું હોતું નથી. તો મારો પહેલી દાણ યુરોપની ટ્રેન ઉપર એક્સપિરિયન્સ હતો, પણ બહુ મસ્ત હતો અને બહુ મજા આવી હતી ટ્રેનમાં જવાની. બારોબારના વ્યૂ બહુ મસ્ત દેખાય અને હારે હારે એમાં જે સ્પીડ બુલેટ ટ્રેનની અને કેટલે પૂગ્યા એ પણ ઇન્ફોર્મેશન સાઈડના સ્ક્રીન ઉપર બતાવતું જાય. તો મસ્ત મજા આવી હતી એમાં ફરવાની. જો બારોબારના વ્યૂ પણ એકદમ મસ્ત હતા કે બહુ ઠંડી કે કંઈ એવું કંઈ હતું નહીં. વરસાદ ક્યારેક ક્યારેક આવતો હતો. અત્યારે જો 243 કિલોમીટરની ઝડપે હાલે, કિલોમીટરની ઝડપે હાલે ને અમારે 10:29 જે અડધી કલાક પછી કોલોન સ્ટેશને પુગાડી છે. તો વ્યૂ બહુ મસ્ત હતો સાઈડમાં, અને વાર પણ અબાઉટ 45 મિનિટ ટુ આવર, કલાક જેટલું, 45 પોણી કલાકથી કલાક જેટલું લાગે પૂગવામાં.
ફ્રાન્કફર્ટ થી કોલોન ને કોલોન થી પછી પાછું ફાન્ટસી આઇલેન્ડ ની ટ્રેન. ફાન્ટસી આઇલેન્ડ એ સવારના તમે પૂગી જાવ 10 વાગે ખુલે 10 વાગ્યાથી પૂગી જાવ તો ને ફાસ્ટ્રેગની ટિકિટ લઈ લ્યો તો સાંજ સુધી બધી રાઈડ થાય. નકર રાઈડ બધીમાં વારો આવે નહીં કે કલાક બે કલાક ને દોઢ કલાકની ક્યુ હોય વેઇટિંગ એક રાઈડમાં જવા માટે, જે આપણે વોલ્ટન ટાવરમાં પણ હોય. આ ફ્રાન્કફર્ટ ને જે ટ્રેન નંબર પૂછો એ છે પૂગે આવ્યા પાર્કમાં. આ પાર્કનો એન્ટ્રન્સમાંથી ઉતરીએ એટલે ત્યાં વોકવે સીધો અંદર ને આ પાર્કમાં એવી રીતના આફ્રિકા હે, ચાઇના હે, અમેરિકા છે, એવી રીતના આખા ભાગ પાડેલા છે ને એમાં જાઓ એટલે બધી એ કન્ટ્રીની લગતી રાઈડો ને જંગલ રાઈડ ને બ્લેક મામ્બા રાઈડ આફ્રિકામાં હે, જે આફ્રિકા સેક્શન છે એમાં હે. અને અટાણે વેધર તો મસ્ત હતું, વરસાદ આવતો નહોતો પણ આવે એવું લાગતું હતું. અટાણે જે થંડરસ્ટોર્મ હતો એને લીધે અમુક રાઈડો બંધ કરી દીધી હતી લોકોએ કે અમુક જ રાઈડોમાં જે હગીએ ને એ બાજુ જઈએ જે ચાલુ છે એ બાજુ આટો મારતા આવીએ અને એ રાઈડમાં જવાના. હું તો રાઈડમાં બેસતો ને જ પણ જે બે હે એ બધા તમે બધા ત્યાં એ રાઈડમાં જઈએ. અંદરથી તો બહુ મસ્ત પાર્ક બનાવેલ છે. આખો દિવસ તમે રહ્યો તો પણ લગભગ બધી રાઈડો ન થઈ જાય, થોડીક બાકી રહી જાય તો પણ હજી એવો મસ્ત પાર્ક છે. આ રાઈડ છે, આ રાઈડ એ લોકોની બહુ મોટામાં મોટી ને લોંગેસ્ટ રનિંગ વન એ રાઈડ છે. બહુ મોટી છે, લગભગ કંઈ નહીં તો 2 મિનિટ સુધી હાલે આ રાઈડ ને બહુ મસ્ત ને ટ્વિસ્ટ વાળી છે. જો આખું ઘુમરો ફેરે ને આખાઈમાં ફેરવે એટલે લગભગ 2 મિનિટ પ્લસ થઈ જાય. આ વોટર રાઈડ છે જે ઉપરથી આવે એ પણ બહુ મસ્ત રાઈડ હતી વોટરની પણ. એમાં પણ થોડું ઘણું પાણી ઉડે પણ બહુ પાણી તો કંઈ દેખાતું નહોતું ઉડે એવું, પણ લાસ્ટમાં તમે આ પૂગો તારે જ પાણી ઉડાડે એ રાઈડ હતી એટલે બહુ મજા આવી. આખો દિવસ ફર્યા ને આ લોકોએ જે બનાવ્યું પાર્ક આઈ થિંક વોલ્ટર ટાવર કરતાં બહુ સારું છે. આપણે યુકેમાં બેસ્ટમાં બેસ્ટ લગભગ મને લાગે ત્યાં સુધી વોલ્ટન ટાવર કહે કે વોલ્ટન ટાવર ઇઝ બિગેસ્ટ વન અને બેસ્ટ, પણ આઈ થિંક આ એના કરતાં વધારે સારું હતું. એટલે આમાં બહુ મજા આવી. અને હવે લગભગ 4:30 થઈ ગયા અને મારે 7 વાગ્યાની રિટર્ન ટિકિટ છે. હજી એકાદી રાઈડમાં બેહાય તો હજી ક્યુમાં ઉભી જાય અને બેસી જાય. બસ મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ કોમેન્ટ કરીને જણાવજો તો આવતા વિડીયોમાં હું આનાથી પણ વધારે સારા બનાવી શકું.